આ મેયર નો માંડવો મેલી પ્રીત નું પાને તો રોટી પલવાન ની અંદર પારખું થઈ જાવ છો દીકરા. પણ સગુણા બા આજે બેટા જ્યારથી આ માંડાવડા ની અંદર આવ્યા ને બાજોટિયા ઉપર બેઠા છો ત્યારથી ચોધારા સુડે રડો છો દીકરી. બેટી બેટા એવી તે અહીંયા ની અંદર શું પરપત રહી જાય છે દીકરા, એવી તે અહીંયા ની અંદર શેની ખોટ લઈને જાવ છો દીકરા. કે આજે તમારા આંખમાંથી શ્રાવણ ભાદરવાની જેમ આજે આહાડ મહિનાની હેલી વહે આંખની ધારની અંદર આંસુ ભરે છે દીકરા. કહો દીકરી, મને સાસરે તો વડાવી રહ્યા છો માં. હા બેટા, પણ કોના ઘરે વડાવી રહ્યા છો એ તો જાણો છો ને માં? હા દીકરી જાણે છે દીકરા, એરીઓના ઘરે વડાવી છે માં. જાણે છે દીકરા, દુખ દેવા માં કોઈ કમી નહીં રાખે માં. હા બેટા, આજે તમારા માવતરો બધું જાણે છે દીકરા. કા જજેની હારે અમારે 20-20 વર્ષથી વેરી બાંધેલા હતા, આજે એના ઘરની નાર તમને બનાવી છે દીકરા. પણ સગુણા બા ભલે વેરીઓના વંશની અંદર વણાવ્યા, વેરીઓને વાલા કરીને રાખજો હો દીકરી. સગુણા બા, અને તમારું નામ તો સગુણા છે, સર્વે ગુણ સંપૂર્ણ હોય છે, અને રાજવીની દીકરીને રણે ચણવાની રીતો શીખડાવવાની ન હોય દીકરા, અને એમાં તું તો મારા ખોળાની અંદર આરોટેલી છો. આજે તારા રૂવાડે રૂવાડે રીતો ભરેલી હોય છે એ દીકરા. પણ બેટા અહીંયા ની અંદર શેની આટલી બધી ઓછપ લાવો છો? હા બેટા, તમારે ભાઈ કેટલા છે? જાણે છે કે દીકરા આજે વીર ના વિયોગમાં આટલા બધા વિલાપ સા કરો છો દીકરી? કે સગુણા બા માંડવડા ની અંદર તમારે જવતર ની ખામી રહી ગઈ છે એ પણ તમારા માવતરો જાણે છે દીકરી. પણ શું કરીએ દીકરી, આજે પ્રભુએ મારો ખોળો ખાલી રાખ્યો છે, તે માટે તારે ને મારે આવા માંડવડા ની અંદર આવા ટાણા જોવા પડે છે દીકરા. હા બેટા, સસરિયા ની અંદર જતા માં. હા દીકરી, સમય જતા કક સારા પ્રસંગ આવશે માં. હા બેટા, મારા દેરાણી જેઠાણી ના મામેર આવશે માં. તારી સગુણા ને તો ભાઈ છે ને માં, મારા મામેરા કોણ પડશે માં? અરે બેટા, આજ જાણી છે કે દીકરા, આજ વીરા વિના ની તું ઊંડ માં આવી છો દીકરી. આજ જવતર ની ખામી લીધા વિના જાસ દીકરા, પણ જેમ વીરા વિનાની તું આ માંડવડા ની અંદર ધલવલ છે, એમ માતા મીનળબા પણ પુત્ર વિનાની આજ ઝંખના કરે છે દીકરા. પણ દીકરા આજ કર્મે જ કીર્તન લખ્યો હોય છઠ્ઠી ના કોઈ દી ચૂકે નહીં હો દીકરી, ભાગ્ય ની અંદર હોય તો સૌને ભોગવવું પડે છે દીકરા. અને બેટા આજ દીકરી તો રાજા ની હોય કે રેત ની હોય, સમય આવે એટલે સૌ દીકરી ની આજે હાર વેલના માર્ગે વટે હાલી નીકળવું પડે છે દીકરા. અને દીકરી ઉંમર લાયક થાય એટલે પોત પોતાના સાસરીની અંદર શોભે છે દીકરા. દીકરીના વર્તા કોઈ દી માવતરોને હોતા નથી મારા પેટ. પણ સગુણા બા સાસરીની અંદર સાસુ સસરાની સેવા કરજો હો. પતિના સુખે સુખમાં ને પતિના દુખે દુખમાં જીવતર વિતાવજો, એ જ આર્ય નારીનો ધર્મ છે. જોજો રાજપૂતાણી. અને બેટા કરિયાવરની વાત કરતા હોય તો દીકરા, આજ તો કરિયાવરમાં તો ગાડા ભરાઈ ભરાઈને દીધો છે, ને હજી જો ખજાને ખોટ હોય તો માગી લ્યો એ રાજપૂતાણી. હો બેટા, કરિયાવર તો ગાડા ભરાઈ ભરાઈને થયો છે માં. હા બેટા, પણ કરિયાવરની અંદરમાં ઓખડા પણ મેલી દેજો. શાબારે દીકરી, જો અમારા દેરાણી જેઠાણી નબાઈના મેણા બોલશે ના તો સહન નહીં થાય માં, તો ખૂણામાં બેહીને દેહ ટુકાશું માં, પિયર પાછા નહીં ફરીએ માં. ધન્ય છે તારા જીવતર ને દીકરી બેટા.
आज वखड़ा घोरी ने देह टुकावनी बात तुम्हारी जनता पासे करो छो दिकरा पण ना बेटा आज वखड़ा पीने आज दीवड़ा ने टुकावसो दिकरी तो एने कायर कहेवाय छे दिकरा माटे आवा विलाप छोड़ी दियो सगुणा बा पण बेटा तुम्हारी जनता छु तुम्हारी जन्म देनारी मां छु एक वात कहू छु दिकरा के सगुणा बा આજે નાનપણથી તે અત્યાર સુધી કઈ તમને મોટા કર્મમાં ભૂલ થઈ હોય તો બે હાથ જોડી માફી માંગુ છું કે અમને માફ કરજો હો દીકરા અમને માફ કરજો સગુણા બા બેટા શા માટે આટલા બધા હૈયા વલવો છો દીકરી આજે તમારી જલસાથી તમારા આંખની અંદર આંસુડાની ધાર વહે છે જોઈ શકતી નથી દીકરી અને બેટા તું તો મારા માથડિયાનું તાજ છો મારું આંખોનું રતન છો દીકરા સગુણા બા દીકરા જે કુળની અંદર દીકરો જન્મે દીકરો એક કુળ તારે છે ને જે કુળની અંદર દીકરી જન્મે દીકરી બબે કુળ તારે છે હો દીકરા એક એનું સાસરિયું ને એક એનું પિયરિયું સગુણા બા સગુણા બા દીકરીનો જન્મ થાય પછી દીકરીને એ પણ ખબર હોતી નથી કે મારું શમશાન પણ અલગ જગ્યાએ લખાયેલું હોય છે જેનું જ નામ દીકરી પાત્ર કહેવાય છે સગુણા બા બેટા આજ તમને જાજુ કહેવાનું ન હોય દીકરા બેટા આપણે તો રામના મુકેલા રમકડા છે ત્યાં લગી જીવ છે ત્યાં લગી જીવી લેશું ભેટી લેશું નકર હવે છેલા છેલા રામ રામ છે ઓ દીકરા જો જીવતા હશું તો ફરીવાર મરશું નકર હવે તો સ્વર્ગની શિડીએ સંગાતી બનવાનું છે એ રાજપૂતાણી સગુણા બા વેલાના વસુટા ભવે ભેડા થાય નહીં દીકરા ભવે ભેડા થાય નહીં દીકરી અને બેટા દીકરી એકવાર પરણાનું પાનેતર ઓઢીને હાહર વેલના માર્ગે હાલતી થઈ જાય છે પછી પાછી નથી વળતી અને હાર્યાની અંદર સાસરિયાની અંદર જો પાછી વળે છે ને દીકરા તેના બાપની હંભારે લેવા આવે છે દીકરા અને હા સગુણા બા આજ તમારા દુઃખની વાત હું જાણી ગઈ છું દીકરા કે આજે વીરા વિનાના તમને આટલા બધા હોણા આવે છે દીકરા હવે આવા વિલાપ છોડી દો સગુણા આજે સાસર વેલના માર્ગે હાલતા થઈ જાવ દીકરી આજે જાતા જાતા જે દરડાના ખૂણે વાત દબાવેલી હોય દીકરા આજે તમારી જનતાને તમારી શયર માનીને વાત કરજો પણ જોજો રાજપૂતાણી આજે દુઃખની વાત પહેલા કહેતા આ ભરીસભાની અંદર તમારા બાપની પાઘડીને કલંક લાગે તેવા શબ્દ ના બોલતા હો દીકરા માટે હરખેથી દરડાની વાત કરો સગુણા બા દરડાની વાત કરો દીકરી એ પણ લીલી હોય જો ને લીબડી અરે રે ચિતણ જો તો એની સાર એ પણ જેના નાનપણમાં માવતર મરે અરે રે બેની મરે દસ જા પણ જેના એ જેના મરે અરે રે ને ચારે દશનો મામા હજ દીકરા સગુણા આજે તારા એક એક શબ્દ આ તારા જનતાના કારજા કાપે છે દીકરા આજે તમારા જનતાના કારજાની ઉપર આવા તેલ રેડોમાં દીકરા આવા તેલ રેડોમાં સગુણા આવી રૂડકા એ જ્યાં બોલિયાની ડારે ચકોરે બાંધ્યો હીરાનો રે બા
I'm
માટે આટલા બધા કલ્પાટ કરો છો દીકરી? શગુણ આપા, હવે તો બેટા માં દીકરીને વિખુટા પડવાનો સમય આવીને ઊભો છો ઓ દીકરા. બેટા આ અખિલ બ્રહ્માના નાથને એટલો ઠપકો જરૂર આપું છું કે હે સૃષ્ટિના સર્જનહાર કાળિયા ઠાકર, તારે મને ભવે ભવો માતા મીનળબા બનાવી તો બનાવજે, દીકરો દેવાનું ચૂકજે પણ દીકરી સગુણા દેવાનું નો ચૂકતો. બેટા તું તો મારા કાંગરાની કોયલ છો દીકરા. સગુણા બા હવે આવા વિલાપ છોડી દે દીકરી. જાઉં મારા દીકરા.